હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. માત્ર એક વખત વાળ ધોવાથી ઘણો બધો ડિફરન્સ દેખાશે. તૂટતા વાળ, ખરતા વાળ બંધ થઈ જશે અને માથામાં રહેલો ખોડો બિલકુલ જતો રહેશે અને તમારા વાળ મજબૂત બનીને લાંબા બનશે. તો ચલો ઘરમાં રહેલ વસ્તુમાંથી જ બનતી રેમેડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા તેના માટે અહીંયા 2 ચમચી ચોખા લેવાના છે. તમે ગમે તે ચોખા, ખીચડિયા, ભાતના કે કદાચ તેલવાળા એરંડિયાવાળા હશે તો પણ ચાલશે. 2 ચમચી ચોખાની સામે 2 ચમચી મેથી દાણા લેવાના છે. જો તમારા વાળમાં વધારે પડતો કોળો છે, વધારે પડતી ખંજવાળ આવે છે અને વધારે પડતું વાળનું તૂટવું અને વધારે પડતું વાળનું ખરવું, આવા બધા પ્રશ્નો હશે તો તે અઠવાડિયામાં 2 વખત આ રેમેડી વાળમાં લગાવશો એટલે બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે. હવે આને સારી રીતના ધોઈ નાખીશું. ધોયા પછી તેમાં 1 ગ્લાસ પાણી ઉમેરીને 6 થી 7 કલાક માટે ઢાંકણ ઢાંકીને પલાળી દેવાના. જો તમારી પાસે 6 થી 7 કલાક પલાળવાનો ટાઈમ ના હોય તો ફક્ત 30 મિનિટ પલાળી દેવા. 7 કલાક થઈ ગઈ છે. આપણી બંને વસ્તુ સરસ પલળી ગઈ છે. પાણી સહિત આપણે સ્ટીલની તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે સ્લો ફ્લેમ ઉપર આ બંને વસ્તુ એકદમ મેશ થઈ જાય અને દાણો એકદમ ગળીને મીણ જેવો થઈ જાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો થોડી વાર ચલાવતા રહીશું અને કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ હાઈ બિલકુલ ના રાખતા, નહીંતર પાણી બધું બળી જશે અને દાણા કાચા રહેશે. તો ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે કૂક કરીશું એટલે પાણી પણ બરાબર શોષાઈ જશે અને દાણા પણ સરસ કૂક થઈ જશે. ફરી આપણે એક વખત હલાવી લેશું એટલે તળિયે ના બેસે. હવે આપણે ચેક કરી લઈએ તો ચોખાનો દાણો એકદમ સરસ કૂક થઈને માવા જેવો થઈ જાય છે. હવે મેથીના દાણાને પણ આ જ રીતના ચેક કરીશું તો તે પણ સરસ કૂક થઈ ગયો છે. આ સ્ટેજ ઉપર તમારા દાણા કૂક ના થયા અને પાણી બળી ગયું હોય તો તેમાં વધારે પાણી ઉમેરવું, પણ ભાત કૂક થઈ ગયા પછી તેમાંથી પાણીને બહાર કાઢવાનું નથી એટલે જોઈતા પૂરતું જ પાણી ઉમેરવાનું છે. તો હવે આપણા બંને દાણા કૂક થઈ ગયા છે તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તમે જોઈ શકો છો આમાં પાણીનો ભાગ છે નહીં અને જો તમારે 1 ચમચી જેવું પાણી તેમાં હોય તો તેને કાઢવાનું નથી અને તળિયામાં દાણા જરા પણ ચીપક્યા નથી, દાણા કાચા પણ નથી. હવે તેને ઠંડા થવા દેશું. દાણા ઠંડા થાય છે ત્યાં આપણે એલોવેરામાંથી ગર્ભ કાઢી લેશું. તો આ રીતના સફેદ ભાગ હોય તેવો એલોવેરા વધારે સારું. આ રીતના બંને બાજુથી કટ કરી લેશું અને કાંટાનો ભાગ કાઢી લેશું અને ઉપરથી છાલ કાઢીને આ રીતના ગર્ભ કાઢી લેશું. તો એલોવેરામાંથી મેં ગર્ભ સરસ રીતના કાઢી લીધો છે. તો તમારી પાસે આ રીતના ફ્રેશ એલોવેરા ના હોય તો બજારમાં મળતા એલોવેરા જેલ ઉમેરવું, કોઈ પણ કંપનીના ઉમેરી શકો છો. હવે દાણા ઠંડા થઈ ગયા છે તો તેને મિક્સર જારમાં લેશું. ઘણાને પ્રશ્ન થશે કે આપણે ખાવા માટે ભાત બનાવ્યા હોય તેનો ઉપયોગ આમાં કરી શકીએ કે નહીં. ભાતની અંદર બાફતી વખતે નિમક કે બીજી કોઈ સામગ્રીનો ઉપયોગ ના થયો હોય તો તમે એ ભાતનો ઉપયોગ કરી શકો, નહીતર આ જ રીતના બરાબર છે.
હવે એકદમ હેલ્ધી, તમે બધા જાણો જ છો દહીં કેટલું હેલ્ધી છે. તો 3 ચમચી દહીં ઉમેરીશું. દહીંમાં પાણીનો ભાગ બિલકુલ ના હોય તેવું ઉમેરવું. અત્યારે હું લાંબા વાળ હોય તેના માટે આ રેમેડી બનાવું છું, પણ જો તમારે હજી વધારે વાળ લાંબા છે અથવા નાના છે તો માપને પ્લસ માઇનસ કરી દેવું અને તેની પેસ્ટ તૈયાર કરીશું. આપણે જે એલોવેરામાંથી ગર્ભ કાઢ્યો છે તે ઉમેરીશું. તો બસ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. એકદમ લીસી અને સરસ ક્રીમી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ આટલું કટ રાખવું. જો વધારે કટ હોય તો પાણી ઉમેરવાનું નથી, તો થોડું દહીં ઉમેરવું, પણ પાણી ઉમેરવું નહીં. પીસતી વખતે આનાથી વધારે પતલું નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પેસ્ટને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે વાળને વધારે હેલ્ધી બનાવવા માટે હું અહીંયા વિટામિન E ની 3 કેપ્સ્યુલનો યુઝ કરું છું. જો તમારા વાળ વધારે લાંબા છે અથવા વધારે રફ થઈ ગયા છે તો તમારે 4 કેપ્સ્યુલનો યુઝ કરવો. કેપ્સ્યુલ તમને ગમે તે મેડિકલમાં મળી જશે. 2 ચમચી કોપરેલ તેલ ઉમેરીશું. કોપરેલ તેલ જ ઉમેરવું, તેમાં તમારે કોઈ ફ્લેવર વાળું ના લેવું. બને ત્યાં સુધી નાળિયેર તેલનો જ ઉપયોગ કરવો. બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી પણ તમને થોડું ઘટ લાગે તો 1 ચમચી દહીં ઉમેરીને પેસ્ટ પરફેક્ટ બનાવી લેવી, પણ પાણી ના ઉમેરવું. આ પેસ્ટ વધારે પતલી ના કરવી, બસ આવી થીક હશે તો વાળમાં બરાબર લગાવી શકાશે અને તેનું ખરેખર તમારા વાળમાં સારું પરિણામ આવશે. તો આટલી થીકવાળી પેસ્ટ બહેનો તમારા માટે તૈયાર છે. તો કહેવત છે કે લાંબા વાળ સ્ત્રીની શોભા છે. તો છે ને બાકી એકદમ ઘરની સામગ્રીમાંથી બનાવેલી અને સસ્તી, સારી અને ઘરમાં કામ કરતા કરતા બની જતી રેમેડી તૈયાર છે. હવે આ પેસ્ટને વાળમાં મૂળથી લઈને ઉપર સુધી બધે જ એકદમ ઘાટી લગાવી દેવાની છે. જેટલી તમે વધારે ઘાટી લગાવશો તેટલા ફાયદા વધારે થશે. નુકસાન તો બિલકુલ થવાનું જ નથી. આ રેમેડીનો તમે વીકમાં 2 વખત ઉપયોગ કરશો ને તો તમને ઘણા ફાયદા થશે. તો તેને આ રીતના લગાવીને 1 કલાક રહેવા દેશું. આ રીતના ભેગા કરી દેવા. 1 કલાક પછી વાળને આપણે તેલથી મસાજ કરતા હોઈએ તેમ મસાજ કરીને સાદા પાણીથી ધોઈ લેવા, એટલે રેમેડી લગાવી છે તે નીકળી જશે. રેમેડીમાં આપણે તેલનો અને દહીંનો ઉપયોગ કર્યો છે એટલે તેને આપણે ઓછા કેમિકલવાળા શેમ્પૂથી વાળને ધોઈ લેશું. તો તમે એક જ વખત આ રેમેડીનો ઉપયોગ કરશો ત્યાં તમને ઘણો બધો ફાયદો દેખાશે. મારે તમને વધારે કહેવાની જરૂર નથી, પણ તમે 1 વખત આ રેમેડીનો ઉપયોગ કરશો ને પછી તમને જાતે જ તમારા વાળમાં ફરક દેખાશે અને તમને ફરી રેમેડી લગાવવાનું મન થશે. હવે તમારે કન્ડિશનર કરવાનું બિલકુલ નથી, કન્ડિશનરની જરૂર પણ નથી અને કરવું પણ નહીં. આ રીતના વાળ ધોયા બાદ તમારા વાળને 90% સુકાઈ જઈને ત્યાં સુધી તમારે વાળમાં દાંતિયો ના ફેરવવો, વાળને ટચ પણ ના કરવા. તો મિત્રો, મેં તેલનો પણ આવો સરસ વિડીયો મારી ચેનલમાં શેર કર્યો છે અને આ રેમેડી તમે અઠવાડિયામાં 2 વખત લગાવો અને સારું પરિણામ મેળવો. જો તમને મારી રેમેડી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.